हेलो एवरीवन, माय सेल्फ जैनिक खर्चल्या अने तमारो आ कॉन्सेप्ट अपनी यूट्यूब चैनल में स्वागत छे। तमारा टोटली कॉन्सेप्ट क्लियर थई रह्या छे माटे आ चैनल ने सब्सक्राइब करी दियो, वीडियो ने लाइक करी दियो। वीडियो ने अंदर खूब ज मजा आवानी छे अने नवा विद्यार्थीओ जे छे जेने सब्सक्राइब नथी कर्यु ते फटाफट सब्सक्राइब करी लेजे। आपणे रासायणिक गतिकीना थीअरीना लेक्चर कम्प्लीट कर्या बाद स्वाध्यायना प्रश्नो जेमां 1 થી 20 प्रश्नो कम्प्लीट करी लीधा छे। क्वेश्चन नंबर 21 એટલે કે 21 નંબર નો પ્રશ્ન જોઈએ। એનસીઆરટી ની અંદર જે આપેલો છે તેની વાતચીત કરીએ છીએ કે સ્વાધ્યાયના પ્રશ્નો છે। તો જો પ્રશ્ન નંબર 21 સબસ્ક્રાઇબ કરી લ્યો તો અચળ કદે પ્રથમ ક્રમની પ્રક્રિયા, તો આપણું પહેલું ધ્યાન ક્યાં જવું જોઈએ મિત્રો કે પ્રક્રિયાનો ક્રમ તો મને ખબર પડી જવી પડે। આપી દીધું છે કે પ્રથમ ક્રમની પ્રક્રિયા, तो प्रक्रिया प्रथम क्रमनी छे। आपणे हवे जे विचारवानुं थाय ते फक्त केना विषे विचारवानुं थाय, प्रथम क्रमनी प्रक्रिया माटे ज विचारवानुं थाय। गमे त्यारे तमने जो एवुं लागे के मने प्रश्न अंदरथी समज नथी पड़ती के कयुं सूत्र यूज करूँ, तो मित्रों तमने सरल रस्तो आपूं। एक लिस्ट बनावो के जेनी जेनी अंदर तमारी पासे तमाम सूत्रो होवा जोईए प्रथम क्रम, तो प्रथम क्रमना ते एक्जाम्पल तमे ज्यारे सोल्व करो ते तमारी समक्ष होवू जोईए। जो प्रथम क्रमना मानी लो मारी पासे त्रण सूत्रो होय उदाहरण तरीके, तो त्रणेय सूत्रमांथी क्यूँ सूत्र अहींया हूँ उपयोग करूँ के जेथी एनी अंदर आपेला तमाम पदनी विगत मने प्रश्नमांथी मळी जाय। तो आज प्रेक्टिस थी तमे एक्जाम ने आसानी थी सोल्व करी शकशो। प्रश्न उपर ध्यान आपीए। प्रथम क्रमनी प्रक्रिया में एटले के SO2Cl2 नी विघटन प्रक्रिया छे। विघटन प्रक्रिया हमेशा तो प्रथम क्रमनी ज होय। प्रक्रिया आपी दीधी, इने लगती एना उपरथी माहिती आपी छे जेमा प्रयोग एक अने प्रयोग बे। पहलो प्रयोग एटले के समय 0 सेकंड। अब पहला प्रश्न थाय के समय 0 तो क्यारे होय नहीं, परंतु स्टार्टिंग नो जे पॉइंट होय एने 0 सेकंड लेवामां आवे। तमने अहींया कंईक भूल देखाती होवी जोईए। समय नो एकम क्यारे सेकंड इनवर्स होवो जोईए नहीं, बराबर छे। एटले आ आवशे फक्त सेकंड, आ पण आपणे जोतुं जवानुं छे। कुल दबाण अहीं वायु घटकों की बात है माटे दबाण आप्युं छे। जो प्रवाही होत तो सांद्रता होत, अहीं वायुमय घटको छे एटले आपणे शुं आप्युं छे, दबाण आप्युं छे। एटमोस्फियर एटले के प्रथम प्रयोग एटले के ज्यारे प्रक्रिया जी शुरू थई। हवे जो प्रक्रिया अहीं आपी छे, अहीं जगह पण छे, अहीं ज लखुं छुं के T=0 सेकंडे प्रक्रिया जी शुरू थई छे माटे कुल दबाण। हवे विचारो के पात्र होय, एजी प्रक्रिया शुरू थई नथी अथवा शुरू थवानी छे, एनी पहेला प्रक्रियक ज हाजर छे, तो टोटल दबाण जे पात्रनी अंदर छे कोनो हशे? प्रक्रियकनो ज हशे। एटले के आ टोटल क्यां जतुं रह्युं? अहींया 0.5। त्यारे आ घटकनो हजी निर्माण थयुं नथी। परंतु मित्रों, परंतु T=100 सेकंडे मानी लो आनो एक जेटलो जत्थो बन्यो होय, तो एनो अर्थ है कि आमांथी 0.5 मांथी एक शुं थयो हशे? घट्यो हशे ने। 0.5 માંથી 1 શું થયો હશે? ઘટ્યો હશે। હવે મારે તમને જે અહીંયા સમજાવવું છે કે આ પાત્ર છે, માની લો આની અંદર ઘટકો છે। હવે અહીંયા હું તમને એમ કહી દઉં કે ટોટલ કુલ દબાણ જો અહીંયા આપ્યું છે 0.6, તો આ 0.6 માની લો આ સમય છે T=100 સેકન્ડે, 0.6 એટમોસ્ફિયર હું તમને કહી દઉં, તો આ 0.6 એટમોસ્ફિયર મેં કીધું તો ટોટલ દબાણ કીધું ને, તો ટોટલ દબાણ છે કોનું? તો તે પાત્રમાં હાજર રહેલા વાયુમય ઘટક દ્વારા ઉદ્ભવતું દબાણ છે। તો કોણ કોણ હાજર છે? તો કે SO2Cl2 0.5 - x જેટલું પ્રમાણ છે, SO2નું x જેટલું પ્રમાણ છે, Cl2નું x જેટલું પ્રમાણ છે, એટલે કે આ ટોટલ ત્રણેયનો હું સરવાળો કરું ત્યારે મને મળે 0.6। સમજાણું? હવે આપણે એને શું કરી દઈએ? સરખાવી દઈએ એને, આપણે શું કરી દઈએ? સરખાવી દઈએ। એટલે કે કુલ દબાણ આપણી પાસે કેટલું કીધું છે? 0.6। એને બરાબર હું શું લખી શકું? 0.5 - x + x + x, xx મિત્રો કેન્સલ, x = 0.6 - 0.5, એટલે x = આવી ગયું 0.1। શું આવી ગયું? 0.1 તો આવી ગયું। હવે તમે વિચારો, મેં તમને છે ને જ્યારે થિયરીના લેક્ચર સમજાવ્યા હતા ત્યારે એક સૂત્ર લખાવેલું પ્રથમ ક્રમ માટે, K = 2.303/T, વાયુમય ઘટકો માટે ખાસ લખ્યું તો આપણે PI પ્રારંભિક દબાણ અને PA પ્રક્રિયકનું જે તે સમયનું દબાણ માટેની વાત હતી કે ટોટલ જે ઘટક, તો આને શું કીધું તો આપણે PA અને આને શું કીધું તો આપણે PI। જો તમને સમજાવું છું એટલે સૂત્ર તમને જે યાદ છે ને એની સાથે જ સરખામણી કરવાની છે।
એટલે કે આપણો અહીંયા PA = શું થાય 0.5 - x x કેટલા આવી ગયા 0.1 0.5 - 0.1 = 0.4 0.4 આપણને મળી ગયા તો આ સૂત્રની અંદર હું મૂકી દઉં તો વિચારો મારી પાસે T છે PI છે PA છે તો K મળી જાય K શા માટે મેળવવાનું આપણે તો પ્રક્રિયા વેગ કીધું નથી ખ્યાલ આવતો કાંઈ વાંધો નહીં પ્રક્રિયા વેગ મેળવવો છે તો મારે પ્રક્રિયા વેગ મળશે કઈ રીતે તો એની માટે શું કેની જરૂર પડશે એક કામ કરે કે ગણી લઈએ જરૂર પડશે તો યુઝ કરશું તમને ખ્યાલ આવી જશે તો અહીંયા હું કેનું સૂત્ર મૂકું કે ઇઝ ઇક્વલ ટુ 2.303 અપોન ટી ડાયરેક્ટ મૂકી દઉં છું અહીંયા તો ટી કેટલો થયો 100 તફાવત લ્યો 100 - 0 એટલે 100 જ આવવાનો છે લોગ પીઆઈ પીઆઈ કેટલો છે 0.5 પીએ કેટલો આવ્યું 0.4 આવ્યું તો કે ઇઝ ઇક્વલ ટુ 2.303 અપોન 100 તો આ જે છે લોગ 0.5 અપોન 0.4 કરો એટલે 1.25 એનો આપણે લોગ મેળવવાનો લોગ એટલે કહેવાનો તો કે 12/5 ની અંદર લોગ મેળવવાનો તો 2.303 અપોન 100 લોગ આપણે મેળવીએ જે આવશે 0.0969 અને એનું કેલ્ક્યુલેશન કરીએ ગુણાકાર કરીએ એટલે આપણને જવાબ મળશે 2.23 × 10⁻³ એકમ પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેનો એકમ શું હોય સમય ઇન્વર્સ સમય કેમ આપ્યો છે સેકન્ડમાં માટે આનો એકમ થશે સેકન્ડ ઇન્વર્સ કે મળી ગયો કેની જરૂર પડશે ત્યાં આપણે એનો શું કરશું ઉપયોગ કરશું કે આપણને પ્રાપ્ત થઈ ચૂક્યો છે હવે આપણે પ્રક્રિયા વેગ મેળવો છે પ્રશ્ન સમજો શું કહેવા માંગે પ્રશ્ન એવું કહે છે કે પ્રક્રિયા આપી છે એની બે પરિસ્થિતિ પછી તમને કહે છે કે જો અહીંયા ધ્યાન આપો મિત્રો અહીંયા કહે છે જો કુલ દબાણ 0.65 એટમોસ્ફિયર હોય તો એટલે કે કંઈક નવી વાત કરે છે એક પ્રેડિક્ટ કરે છે એટલે કે ધારે છે કે જો આ દબાણ 0.6 છે એના સ્થાને 0.65 એટમોસ્ફિયર હોય તો પ્રક્રિયા વેગ કેટલો છે એવું મને જણાવવાનું કીધું વેગ અચળાંક નથી કીધું પ્રક્રિયાનો વેગ એટલે કે પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય કે પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે હું શું લખી શકું વિચારો પ્રક્રિયા માટે મારે લખવું હોય કે તેનો પ્રક્રિયાક્રમ તેના પ્રક્રિયકોની કેટલી ઘાત સાથે સંબંધ ધરાવે છે કેટલી ઘાત સાથે સંબંધ ધરાવે છે બોલો તો પ્રક્રિયા વેગ ઇઝ ઇક્વલ ટુ કે સાંદ્રતા દબાણ હોય તો દબાણની એક ઘાત અહીંયા કે કોનું દબાણ છે તો પ્રક્રિયકની જ વાત કરવાની તો પ્રક્રિયક કોણ SO2Cl2 એટલે કે અહીંયા પ્રક્રિયકનું દબાણ કરી નાખીએ તો પ્રેશર ઓફ SO2Cl2 આ આપણને મળી જાય એટલે આપણો જવાબ ઓકે એટલે જો અહીંયા કેની જરૂર પડશે એટલે આપણે કે અગાઉ મેળવી લીધું કે અહીંયા જરૂર પડવાની છે માટે એટલે કે પ્રક્રિયા ક્રમ આપણને મળી જાય કે જેનાથી આપણે એનો શું કરી શકશું વેગ એટલે કે પ્રેશર ઓફ SO2Cl2 મૂકી દઈશું તો કેની કિંમત આપણી પાસે છે કેટલી 2.23 × 10⁻³ 2.23 × 10⁻³ પ્રેશર ઓફ SO2Cl2 મેળવવાનું રહ્યું વિચારો આ પ્રેશર ઓફ SO2Cl2 ક્યારે કીધું તો કે કુલ દબાણ 0.65 એટમોસ્ફિયર હોય એટલે કે કુલ દબાણ 0.65 એટમોસ્ફિયર હોય ત્યારની વાત કરવાની છે તમને જે પરિસ્થિતિ આપી છે એનાથી જુદી પરિસ્થિતિ આપીને વાત કરે છે તો પ્રક્રિયા જે આપણને આપી હતી કે SO2Cl2 રિએક્શનને સમજવાની છે આપણે ફરીથી SO2Cl2 ગિવ્સ શું કીધું છે તો કે SO2 અને Cl2માં વિઘટન પામે છે તો આની અંદર આપણે શું કીધું હતું કે ટી બરાબર 0 એ 0.5 એટમોસ્ફિયર આનો ભાગ 0 અને ટી બરાબર 100 હોય ત્યારે આપણે એમ કીધું હતું કે આ એક્સ જેટલો જથ્થો બને તો અહીંયા 0.5 - શું થાય એક્સ પછી આપણે શું વાત કરી કે આ ટોટલની વાત કરી ત્યારે ટોટલ શું લીધો હતો 0.6 લીધો હતો હવે 0.65 લેવાનો બીજો કોઈ ફેરફાર નહીં હવે શું લેવાનો 0.65 લેવાનો એટલે કે 0.65 ઇઝ ઇક્વલ ટુ 0.5 - x + x + x એક્સ એક્સ કેન્સલ x = 0.65 - 0.5
0.65 माइनस 0.5 करो એટલે મળશે આપણે 0.15। વિચારો આ શું છે પીઆઈ, આ શું છે પીએ, પીએ પીએ એટલે કોણ થયું આ ઘટક, એટલે કે પ્રેશર ઓફ SO2Cl2, એટલે પીએ ના સ્થાને હું ડાયરેક્ટ લખી નાખું પ્રેશર ઓફ SO2Cl2 ઇઝ ઇક્વલ ટુ શું આવશે 0.5 માઇનસ એક્સ, તો અહીંયા માઇનસ એક્સ કેટલા આવ્યા 0.5 માઇનસ 0.15 ઇઝ ઇક્વલ ટુ 0.35, શું આવ્યું 0.35 એટમોસ્ફિયર, બસ એ જ અહીંયા મૂકવાનું છે 0.35, એટલે કે આપણને મળશે પ્રક્રિયા વેગ, એનો શું કરશું આપણે ગુણાકાર, જેનો જવાબ આવશે 7.8 ઇન્ટુ 10⁻⁴। એકમ વિચારો, જો સાંદ્રતા હોત તો સાંદ્રતા ઇન્ટુ સમય ઇન્વર્સ હોત, અહીંયા દબાણ છે તો કે દબાણ અહીંયા આપણને કેમ આપ્યું છે એટમોસ્ફિયર, એટમોસ્ફિયર ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ। તો આ હતો પ્રશ્ન નંબર 21, જે આપણને આપવાનું કારણ શું, તો એક તો તમને સૂત્ર યાદ આવે, સૂત્રની અંદર કેવી રીતે તમે ગણતરી કરી શકો છો, પ્રક્રિયા ઉપરથી કેવું તમે ધારણા કરી શકો છો કે આનો એક જેટલો ભાગ બન્યો ને આનો એક જેટલો ભાગ ઘટ્યો, બસ એ ધારણા તમે કરી શકો છો કે નહીં તે તપાસવા માટેનો આ પ્રશ્ન હતો। નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, ક્વેશ્ચન નંબર 22। હવે જો મિત્રો આ પ્રશ્ન જે છે ખૂબ જ વધારે સ્ટેપની અંદર આ પ્રશ્ન છે, બીજું એ જણાવવાનું કે આ પ્રશ્નનું સોલ્યુશન તમને જુદા જુદા બુકની અંદર કે મટીરિયલની અંદર જુદી જુદી રીતે જોવા મળશે, પરંતુ જે ફેક્ટ જે સાચું છે તે તમારી સમક્ષ રજૂ કરું છું, એટલે આ પ્રશ્નનો જવાબ તમને જે હું જણાવું છું તે તમારે માન્ય રાખવાનો, કારણ કે તે ફેક્ટ છે અને તે ઘણા મટીરિયલની અંદર ઘણી વખત આમ વધારે પડતી વધારે માહિતી લઈને સોલ્વ કરે છે, પરંતુ આપણે એટલું બધું ડીપમાં જવાની જરૂર નથી, સિમ્પલ આપણને જે સૂત્ર આપ્યું છે એમાંથી જ આપણને મળી જાય છે, તો ખોટું બીજું કાંઈ વિચારવાનું નથી। N2O5ના વિઘટન, પહેલાં પ્રથમ તો અહીંયા જો ક્યાંય આપણને એવું કીધું છે કે પ્રક્રિયા કયા ક્રમની છે, જોવો તો નથી કીધું, પરંતુ હું પ્રક્રિયાનો ક્રમ બે રીતે નક્કી કરી શકું, જો મને યાદ હોય કે N2O5ના વિઘટનની પ્રક્રિયા પ્રથમ ક્રમની છે તો હું ડાયરેક્ટ કહી શકું કે પ્રથમ ક્રમની છે, નથી ખ્યાલ તો જો અહીંયા વેગ અચળાંક કે નો એકમ જો શું આપ્યો છે સેકન્ડ ઇન્વર્સ એટલે કે સમય ઇન્વર્સ, એટલે પ્રક્રિયા કયા ક્રમની થઈ પ્રથમ ક્રમની, અહીંયા ધ્યાન જવું પડે, અહીંયા ધ્યાન જતું રહ્યું, આપણને ખબર પડી ગઈ કે પ્રક્રિયા કયા ક્રમની છે તો કે પ્રથમ ક્રમની છે, જો જરૂર પડે કોઈ સૂત્રોની તો આપણે પ્રથમ ક્રમની સૂત્રનો ઉપયોગ કરવાનો છે, ન જરૂર પડે તો કોઈ પ્રશ્ન નથી। તમને માહિતી આપી દીધી, અહીંયા જે આપ્યું છે ટેમ્પરેચર ડિગ્રી સેલ્સિયસની અંદર આપ્યું છે, ટેમ્પરેચરના માપ આપ્યા 0, 20, 40, 60, 80 અને ત્યારે વેગ અચળાંક આપી દીધો 0.0787, 1.70, 25.7, 178। હવે જો મેં તમને ગયા લેક્ચરની અંદર પણ સમજાવ્યું હતું, આ લેક્ચરની અંદર પણ સમજાવું છું કે અહીંયા વેગ અચળાંકના ગુણ્યા 10⁵ કરવાનો અર્થ એવો થાય કે ઓલરેડી અહીંયા તે કરી દીધેલું છે, એટલે કે 0.0787 આવી ગયું છે, તો આ ક્યારે આવે તો કે 0.787 ઇન્ટુ 10⁻⁵ હોય અને એને હું 10⁵ કરી દઉં, આ બધા પદને 10⁵ કરી દઉં એટલે આ શું થઈ જાય 0.0787 તો આવે, એટલે આ યાદ રાખવાનું છે, જો તમે એક પદ લખો તો ત્યાં આપણને શું મળે છે 10⁵ મળે છે, જે મેં તમને લાસ્ટમાં સમજાવ્યું હતું ને અત્યારે પણ સમજાવું છું। હવે આની અંદર આપણને પહેલો પ્રશ્ન અહીંયા દેખાય છે કે નેચરલ લોગ કે વિરુદ્ધ 1/T નો આલેખ દોરો, આ થઈ ગયો પ્રશ્ન નંબર 1, ત્યારબાદ એ અને ઈ એના મૂલ્ય ગણો, આ થઈ ગયું 2, આ થઈ ગયો 3, પછી આપણને કીધું છે કે 30 ડિગ્રી સેલ્સિયસ છે પ્રશ્ન નંબર 4, 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાને વેગ અચળાંક ગણો પ્રશ્ન નંબર 5, એટલે કે એક જ પ્રશ્નની અંદરથી નાના મોટા આપણને 5 પ્રશ્નો મળે છે જે આપણે સોલ્વ કરીને આપવાના છે। હવે અહીંયા ધ્યાન આપો, નેચરલ લોગ કે, તો તમને એમ થાય કે આવા પ્રશ્નો પૂછાતા બને ત્યાં સુધી આવા મોટા પ્રશ્નો પૂછાતા હોતા નથી, પરંતુ NCERTની અંદર આ ટેક્સ આ ટેબલ આપીને તમારી પાસે આ સોલ્વ કરાવવાનું કારણ એ છે કે એક જ ટેબલને એક જ પ્રશ્નને તમે વધુ વધુ વખત કરો તો જેથી તમને યાદ રહી જાય, માટે પ્રશ્નને આપણે સોલ્વ કરશું અને ગ્રાફ તમે જોઈ શકો છો કે આપણી ચેનલની અંદર ગ્રાફ રજૂ થાય છે, ગ્રાફ હું દોરાવું છું અને હું જ દોરીને એમાં મૂકું છું એટલે તમને પરફેક્ટલી રીતે ખ્યાલ આવશે। નેચરલ લોગ કે વિરુદ્ધ 1/T નો આલેખ દોરવો છે,
હવે વિચારો કે આપણે જે એ અને ઈ એ વાળું સૂત્ર જે હતું કે કે ઇઝ ઇક્વલ ટુ એ ઇન્ટુ ઈ રેસ ટુ માઇનસ ઈ એ અપોન આર ટી ની અંદર આપણે ટી જે છે કેમાં લીધું હતું કેલ્વિનમાં, અહીંયા તો ડિગ્રી સેલ્સિયસમાં આપ્યું છે તો આપણે પહેલાં કેમાં ફેરવવું પડશે કેલ્વિન, એટલે અહીંયા જો તમને એક નીચે ટેબલ રજૂ કર્યું છે ડિગ્રી સેલ્સિયસની કિંમત એને મેં કેમાં ફેરવી દીધી કેલ્વિનની અંદર ફેરવી દીધી, થઈ ગયું. આપણો ગ્રાફ વન અપોન ટીનો છે તો આને વન અપોન ટી કરી નાખો, લખી નાખ્યું વન અપોન ટીની બધી કિંમત. પછી આ આપણને આપ્યું હતું તે એમનામ લખી નાખ્યું, એટલે કે અહીંયા જે હું એરો કરું છું તે બે લાઇન આપણને આપી હતી એની ઉપરથી આપણે આ ત્રણ લાઇન ડ્રો કરી દીધી. હવે તમને એમ થાય સાહેબ આટલી બધી મહેનત કરવાનો પ્રયત્નથી આપણને શું બેનિફિટ થાય, તો જુઓ મિત્રો તમે કેમેસ્ટ્રીની અંદર આગળ અભ્યાસ કરશો તો તમારે ફિઝિકલ કેમેસ્ટ્રી આવશે અને ફિઝિકલ કેમેસ્ટ્રીના જે પણ પ્રેક્ટિકલ આવશે એ એટલા એક્યુરેસી સાથે કરવા પડે માટે ત્યાં તમારે ટેબલ બનાવવું જ પડશે. એ ટેબલ બનાવવું પડશે એ બેઝિક જો તમને અત્યારે અહીંયા આપવામાં આવે છે, આપણું ધ્યાન ત્યાં પણ હોવું જોઈએ. હવે જોઈએ તો આની કિંમતમાંથી મેં નેચરલ લોગ કે મેળવી લીધો એની કિંમત લખી નાખી, કિંમત લખાઈ ગઈ. ત્યારબાદ હવે જો મારે શું કરવાનું છે, હવે આપણે પહેલો પ્રશ્ન તો એ છે કે નેચરલ લોગ કે વિરુદ્ધ વન અપોન ટીનો ગ્રાફ દોરો, એટલે કે આ જે કિંમત આપી છે અને આ જે છે એનો ગ્રાફ આપણે ડ્રો કરવાનો છે. તો ગ્રાફ ડ્રો થઈ ગયેલો છે તમારી સમક્ષ, અહીંયા મેં મારી જ રીતે લખેલી કિંમતો છે તમે જોઈ શકો છો. હવે આ જે ગ્રાફ છે એને જો મેં આગળ કન્ટિન્યુ કર્યો હોત ને તો અહીંયા સ્પર્શ થઈ જાય, તો આગળ જતાં અહીંયા સ્પર્શ થઈ જાય એટલે અહીંયા કટ મૂકેલું છે, બરોબર છે. આપણા જે પોઈન્ટ છે એને જ મેં ડિસ્પ્લે તમને કરેલા છે. હવે આ ગ્રાફ જોવો એટલે આપણને ગ્રાફ જે છે કેવી રીતે મળ્યો, આ નેચરલ લોગ કે વિરુદ્ધ વન અપોન ટી આ રીતે આપણને ગ્રાફ મળ્યો. હવે આ રીતે જે આપણને ગ્રાફ મળ્યો છે એમાં તમે જો વિચારો તો કે આપણી પાસે સૂત્ર હતું કે ઇઝ ઇક્વલ ટુ એ ઇન્ટુ ઈ રેસ ટુ માઇનસ ઈ એ અપોન આર ટી. આને હું નેચરલ લોગ લાગુ પાડી દઉં તો શું લખી શકાય, નેચરલ લોગ કે ઇઝ ઇક્વલ ટુ નેચરલ લોગ એ, અહીંયા પ્લસ લખું માઇનસ ઈ એ અપોન આર અને વન અપોન ટી લખી શકું, તમે જોશો એટલે ખ્યાલ આવી જશે. આને હું વાય ઇઝ ઇક્વલ ટુ એમ સોરી વાય ઇઝ ઇક્વલ ટુ આ એલએન જે છે એલએન એ એટલે કે નેચરલ લોગ એ જે છે એનેથી જે છે સી આ એમ એક્સ, તો વાય વિરુદ્ધ એક્સનો આલેખ એટલે કે નેચરલ લોગ કે વિરુદ્ધ વન અપોન ટીનો આલેખ આપણે દોર્યો, તો એમ ઇઝ ઇક્વલ ટુ આપણને શું મળે છે ઢાળ, ઢાળ જે શું છે માઇનસ ઈ એ અપોન આર. એક યાદ રાખજો હમણાં જરૂર પડશે, હમણાં એની શું થશે જરૂર પડશે. તો અહીંયા જો આલેખ ઉપરથી તમે જોવો તો આ બધા બિંદુ જો આ થોડોક આગુ પાછું લાગે છે આ દૂર લાગે છે, પરંતુ આ છેલ્લા બે બિંદુ મને આ આ લાઇનની અંદર હોય ને એવું લાગે. તો આ છેલ્લા બે બિંદુને ધ્યાનમાં રાખીએ તો ઢાળ માટેનું સૂત્ર શું થાય, ઢાળ ઇઝ ઇક્વલ ટુ વાય ટુ માઇનસ વાય વન અપોન એક્સ ટુ માઇનસ એક્સ વન. હું છેલ્લા આ બે બિંદુઓને ધ્યાનમાં લઉં છું, છેલ્લા બે બિંદુઓને ધ્યાનમાં લઈએ તો તમે વિચારો છેલ્લો એક આ ચૌદ વાળો પોઈન્ટ કાંઈક સમથિંગ છે અને આ જે છે તે આપણને જે 10.98 મળે છે, એટલે કે મેં કયા બિંદુ ધ્યાનમાં લીધા તો એક આ બિંદુ અને આ બિંદુ ધ્યાનમાં લીધા, બરાબર છે. 273 કેલ્વિન વાળું જે હતો ને એને વન ઓપન ટી કર્યું એટલે આ કિંમત આવી ગઈ. આ બે બિંદુનું ધ્યાનમાં લો તો વાય ટુ માઇનસ વાય વન વાળું પદ આપણે યુઝ કરીએ તો વાય ટુ આપણી પાસે થઈ જાય છે માઇનસ 14.0. તમે ટેબલ સાથે રાખશો એટલે તમને ખ્યાલ આવશે આ કિંમત ક્યાંથી આવે, પાછું માઇનસ અને ઓલું પર કિંમતે પણ માઇનસ છે 10.98 અપોન આપણે કરશું એક્સ ટુ. હવે વાય ટુ જે છે એ અહીંથી આપણે પદ લીધું, બરાબર છે. તો હવે કરશું આપણે એક્સ ટુ, એટલે કે આમ તમે જુઓ ને તો આ રીતે તમે રજૂ એને કરી શકો. તો આ જે હતો ને એ ગેપ આપણે લઈ લીધો, આ આપણે ગેપ લઈ લીધો. હવે આપણે જે ગેપ લેવો છે તે લેવાનો થશે આપણે એક્સ ઉપરનો, માટે આ જે આપણે ગેપ લેવાનો થશે તો આને હું એ ક્લીન કરી નાખું છું એટલે તમે ગ્રાફ પણ વ્યવસ્થિત રીતે જોઈ શકશો. તો આપણે જે લેવાનો થાય તે એક્સ વાળો ભાગ લઈશું એક્સ અક્ષ ઉપર હોય તે એક્સ ટુ માઇનસ એક્સ વન. તો એક્સ ટુ જે છે તો અહીંયા જો આ તો વાય અક્ષ ઉપર એક્સ ટુ અહીંયા છે, તો આ જે 3.66 એક્સ ટુ અને આ થઈ ગયું એક્સ વન, તો બેની ઘાત તો કેવી છે સરખી, માટે આ થઈ ગયું 3.66 માઇનસ 3.41 અને ઇન્ટુ 10⁻³. આનું આપણે સોલ્યુશન કરીએ એટલે આ જે છે એ શું આવશે
माइनस 12.3 इंटू 10 रेस टू प्लस 3 આવશે ને છેદમાં છે લંચમાં શું થઈ જાય પ્લસ 3 આ આપણને શું મળી ગયો ઢાળ મળી ગયો હવે તમે સમજો હવે હું તમને જે સરખાવું છું કે આ જે પદ દેખાય જો આ m m એટલે શું હતું ઢાળ તો ઢાળ ઇઝ ઇક્વલ ટુ શું લખી શકે માઈનસ ea અપોન r લખી શકે એટલે કે માઈનસ ea અપોન r ઇઝ ઇક્વલ ટુ માઈનસ 12.3 ઇન્ટુ 10 રેસ ટુ 3 तो माइनस माइनस तो कैंसल ई ए इज इक्वल टू शू थे 12.3 इंटू 10 रेस टू 3 आर जगह शू मूको 8.314 याद करो तो ई ए नी किंमत पण अहींथी आपणने मळी गई ग्राफ दोर्यो एनी उपरथी आपणे शू कर्युं ई ए नी किंमत मेळवी लीधी सक्रियकरण ऊर्जा नी किंमत मेळवी लीधी ई ए इज इक्वल टू शू आवी किंमत 102 आवशे पॉइंट 26 10 नी 3 घात ने हूँ किलो जूल में कन्वर्ट करी दऊं छूं किलो जूल प्रति मोल એટલે આ આવી ગઈ ઈ એ ની કિંમત એટલે આપણે બે પ્રશ્નનું સમાધાન કર્યું મિત્રો એક તો આપણે ગ્રાફ રજૂ કરી દીધો અને એક આપણે ઈ એ ની કિંમત મેળવી લીધી તો ગ્રાફ અને ઈ એ ની કિંમત થઈ ગઈ હવે એ ની કિંમત મેળવીશ તો એ ની કિંમત આપણી પાસે જે સૂત્ર છે આવડું આ સૂત્ર એની અંદરથી મેળવી લઈશું ઈ એ છે આર છે ટી છે તે તાપમાનનું લઈ લઈશું અને એને અનુકૂળ કે લઈ લઈશું અને એ આપણને મળી જશે તો એ મેળવવા માટે पहला प्रथम तो आप सूत्र लखी ना कि के इज इक्वल टू ए इंटू माइनस एले इंटू ई रेस टू माइनस ई ए अपॉन आर टी अँ एल एन के नेचरल लॉग के इंटू नेचरल लॉग इज इक्वल टू नेचरल लॉग ए अँ लखी ना कि आप माइनस ई ए अपॉन आर टी नेचरल लॉग ए ने सूत्र करता बना करता बनाई दू नेचरल लॉग ए इज इक्वल टू एल एन के प्लस ई ए अपॉन आर टी हवे जो હવે આપણે જે મૂકવા જઈ રહ્યા છીએ પહેલા પ્રથમ તો મારે કયો કે વાપરવો ઈ એ તો આપણી પાસે આવી ગયું ચાલો ઈ એ કેટલો આવી ગયું 102.26 102.26 હવે જો કિલો જૂલ છે એને કન્વર્ટ કરી દઉં છું 10 ની 3 ઘાત જૂલની અંદર 8.3 કારણ કે અહીંયા પણ જૂલ લેવાનું છે ટેમ્પરેચર જે યુઝ કરશો તેને મુજબ કે લેવાનો છે ટેમ્પરેચર આપણે જે યુઝ કરીએ તો એક કામ કરીએ આ જ યુઝ કરાય ને 273 કેલ્વિન તો આપણે કે પણ આ જ મૂકો ને 3.66 ગુણ્યા 10 ની માઇનસ 3 સોરી આ આ મૂકવાનો રહેશે ને આપણે 14.055 તો માઇનસ 14.055 કયા ટેમ્પરેચરની વાત કરીએ આપણે 273ની વાત કરી કેની વાત કરી 273 તો આ મૂકી દીધું તો નેચરલ લોગ એ ઇઝ ઇક્વલ ટુ આનું કેલ્ક્યુલેટ કરશો એટલે આવશે 30.999 આ યાદ રાખજો આની જરૂર પડશે એટલે મેં આ એમનામ લખ્યું છે હવે આને હું લોગની અંદર કન્વર્ટ કરવું હોય તો મારે આને 2.303 વડે શું કરવું આપણે ગુણવા પડે એટલે કે 30.999 તો લોગ એ ઇઝ ઇક્વલ ટુ શું થાય 30.999 અપોન 2.303 એટલે કે લોગ એ જે છે તે આપણને મળશે 13.46 તે આપણને શું મળશે 13.46 તો એ ઇઝ ઇક્વલ ટુ એન્ટી લોગ 13.46 તો એ ઇઝ ઇક્વલ ટુ આપણને મળે છે 2.884 10 ની 13 ઘાત આ આપણને મળી ગયું એ એ જે આપણને મળી ગયું છે જે આવૃત્તિ વિધેય તરીકે લઈ શકાય અને આ એની જે કિંમત જે છે એને આપણે કયા એકમથી રજૂ કરી શકીએ તે પણ આપણને ખબર હોવી જોઈએ તે એક આવૃત્તિ વિધેય છે આવૃત્તિ વિધેય હોવાથી તેનો એકમ જે છે સમય ઇન્વર્સ આવશે અહીંયા આપણને સમય કેમાં આપેલો છે જોવો તો અહીંયા આપણે કોઈ સમય વિશે વાતચીત કરી નથી જો સમય વિશે વાતચીત કરીએ તો આપણે એને સમય ઇન્વર્સ સાથે ગણાવી શકીએ કોઈ વાંધો નહીં જો સમય ઇન્વર્સ હોય તો આવૃત્તિ લગાડવાની છે બાકી આપણે નેક્સ્ટ ઉપર જતા રહીએ હવે જો આપણો જે પ્રશ્ન હવે કયો છે એ મેળવી લીધો ઈ એ મેળવી લીધો આલેખ દોરી નાખો હવે આપણે બે બીજા પ્રશ્નો 30 ડિગ્રી સેલ્સિયસ છે અને 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાને આપણે વેગ અચળાંકનું પ્રાકથન કરવાનું છે વેગ અચળાંક મેળવવાનો છે તો કાંઈ વાંધો નહીં સૂત્ર એ જ યુઝ કરીશું આપણે કે નેચરલ લોગ કે ઇઝ ઇક્વલ ટુ નેચરલ લોગ એ માઇનસ ઈ એ અપોન આર ટી હવે આપણે કે મેળવો છે તો એની કિંમત મૂકી દેવી ઈ એ તો એ જ રહેવાનું છે ટી કોઈ પણ લઈ લઈ તો ટી કોઈ પણ નથી લેવાનો મિત્રો આપણને કીધું જ છે કે ટી ઇઝ ઇક્વલ ટુ 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાને તો ટી પ્લસ
આપણે શું કરવું પડશે, 273 પ્લસ કરી દઈશું એટલે આપણને એનું કેમાં મળી જશે, કેલ્વિનમાં, જે શું આવશે, 303 કેલ્વિન. એટલે ટી મળી ગયું. તો અહીંયા કિંમત મૂકતા જઈએ, જો અહીંયા ડાયરેક્ટ નેચરલ લોગ એ જે છે તેની ડાયરેક્ટ આપણી પાસે કિંમત છે કેટલી, 30.999, તે ડાયરેક્ટ મૂકી દો 30.999 માઇનસ ઈએ ની કિંમત કેટલી છે આપણી પાસે, 102.26 10³ આર જે છે 8.314 અને ટી જે છે 303 કેલ્વિન. તો આ જે આપણને જે મળે છે કે નેચરલ લોગ કે ઇઝ ઇક્વલ ટુ આપણને જે મળશે -9.594, એને લોગની અંદર કન્વર્ટ કરવું એટલે લોગ કે ઇઝ ઇક્વલ ટુ -9.594 અપોન 2.303 કરવા પડશે અને એ જે આવશે -4.1659. કે ઇઝ ઇક્વલ ટુ એન્ટી લોગ લઈ લઈએ, એન્ટી લોગ -4.1659. હવે જો આનો એન્ટી લોગ મેળવવાની રીત કહું માઇનસની, તો અહીંયા આપ્યું છે 4.1659 આપ્યું છે માઇનસ, આની અંદર એક ઉમેરી દો કેટલા થાય 5, એને 12ની અંદર લઈ લો અને આ જે પદ છે 1 - 0.1659 શું કરી દો, બાદ કરી દો એટલે અહીંયા આવશે 81 આની સાથે લખી નાખવાનું. એટલે કે એન્ટી લોગ આપણે મેળવવાનું થાય 5/83, જે કિંમત આવશે કે ની કિંમત આવશે 6.825 10⁻⁵ સેકન્ડ ઇન્વર્સ. તો આ છે આપણો જવાબ, ખ્યાલ આવી ગયો. તો આ હતું 30 ડિગ્રી માટેનું. હવે આપણને કયું કીધું છે, 50 ડિગ્રી વાળું કીધું છે. તો ટી ઇઝ ઇક્વલ ટુ અહીં વાંધો નહીં, અહીંયા જ સોલ્વ કરી નાખશું, આપણી પાસે જે જગ્યાનો અભાવ છે એવું સમજીને અહીંયા સોલ્વ કરી નાખીએ, જેનો કલર આપણે બ્લુ કરી નાખીએ. ચાલો, ઘણી બધી જગ્યા મળી ગઈ છે. ટી ઇઝ ઇક્વલ ટુ 50 ડિગ્રી સેલ્સિયસ એટલે ડાયરેક્ટ કેલ્વિનની અંદર આપણે લખી નાખીએ, તો 50 + 273 એટલે કેટલું થયું, 323 કેલ્વિન. સેમ સૂત્ર યુઝ કરવાનું છે, નેચરલ લોગ કે ઇઝ ઇક્વલ ટુ નેચરલ લોગ એ આવશે જે આવશે 30.999 -102.26 10³ અપોન 8.314 323. 323 કરશો એટલે નેચરલ લોગ કે ઇઝ ઇક્વલ ટુ તમને જે મળશે કે -7.08, એને લોગની અંદર કન્વર્ટ કરવાનું, -7.08 અપોન 2.303 કરી દઈએ ઇઝ ઇક્વલ ટુ આવશે -3.074 અને એનો આપણે શું મેળવી લઈશું, એન્ટીલોગ. એન્ટીલોગમાં મેં હમણાં જ શીખવાડ્યું 3ની જગ્યાએ શું આવશે 4/12 અને આને 1માંથી બાદ કરો એટલે કે 926 એટલે કે જે છે તે આપણને મળશે 8.433 10⁻⁴ સેકન્ડ ઇન્વર્સ. તો આ આપણને મળી ગયું 50 ડિગ્રી માટે. હવે જો આ પ્રશ્ન આપવાનું કારણ શું, પ્રશ્ન આપવાનું કારણ એ એક સાથે વધુ કિંમતથી તમે વધુ પદ મેળવી શકશો, વધુ પ્રશ્નો સોલ્વ કરી શકશો. બીજું એ કે તમને ડિફરન્ટ વસ્તુ આપી છે, ટોટલી સોલ્યુશન જે મેં તમને કરાવ્યું છે. તો પહેલાં આપણે ગ્રાફ દોરવાનું કીધું અને ટોટલી પદ આપણે ગ્રાફ ઉપરથી જ લીધા છે, કોઈ થિયરીકલ રીતે નહીં. એટલે આ ગ્રાફ ઉપરથી પદ લીધા અને ગ્રાફ ઉપર નહીં, એના શું આવ્યા જવાબ આવ્યા. તો સૂત્ર આવડતું હોય એને યોગ્ય રીતે પદ મૂકી શકતા હોય અને પ્લસ લોગ આવડતા હોય તો તમને આ એક્ઝામ્પલ સરળ બનશે. નેક્સ્ટ એક્ઝામ્પલ ક્વેશ્ચન નંબર 23. 546 કેલ્વિન તાપમાને તૈયાર આપી દીધું, કેલ્વિનમાં આપી દીધું. વિઘટનનો વેગ અચળાંક વિચારો, વિઘટનનો વેગ અચળાંક બે રીતે નક્કી થાય, પ્રક્રિયાનો ક્રમ. વિઘટન તો પ્રથમ ક્રમની હોય, બીજું અહીંયા ધ્યાન જવું પડે સેકન્ડ ઇન્વર્સ. તો પ્રક્રિયા કયા ક્રમની હોય, પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય. કયા ક્રમની હોય,
પ્રથમ ક્રમની પ્રક્રિયા, બસ આ તો આપણું ધ્યાન જવું જ જોઈએ. ચાલો ફરીથી વાંચીએ. 546 કેલ્વિન તાપમાને હાઇડ્રોકાર્બનના વિઘટનનો વેગ અચળાંક આપી દીધો છે. જો સક્રિયકરણ ઉર્જા 779.9 કિલો જૂલ પર મોલ હોય તો પૂર્વ ઘાતાંક અવયવ એટલે કશું જ નહીં મિત્રો, એ મેળવવાનું છે. તો સિમ્પલ સૂત્ર આપણી પાસે છે તે નેચર લોગ કે ઇઝ ઇક્વલ ટુ નેચર લોગ એ માઇનસ ઈ એ અપોન આર ટી. તો જોવો એ મેળવવો છે તો આને સૂત્રનો કર્તા બનાવી દઈએ. નેચર લોગ એ ઇઝ ઇક્વલ ટુ નેચર લોગ કે પ્લસ ઈ એ અપોન આર ટી. તો હવે જો આપણે એ જ મેળવવો છે તો લોગ અત્યારથી જ નક્કી કરી નાખો ને, તો અહીંયા લોગમાં જ કન્વર્ટ કરી દઈએ ને લોગ એ. તો આ થઈ ગયું 2.303 લોગ એ ઇઝ ઇક્વલ ટુ, આને પણ લોગમાં કન્વર્ટ કરી દો કે 2.303 લોગ કે પ્લસ ઈ એ અપોન આર ટી. અહીંયા 2.303 દૂર કરું તો લોગ એ આના છેદમાં આવે, 2.303 કેન્સલ થશે, આવશે લોગ કે, પરંતુ અહીંયા ઈ એ અપોન 2.303 આર ટી. ડાયરેક્ટ તમે આ સૂત્ર યાદ રાખો તોય ચાલે. હવે આપણે શું કરવાનું, લોગ કે ની કિંમત મૂકવાની છે. તો મિત્રો એક કામ કરવાનું, લોગ કે ને પહેલેથી જ ફાઇન્ડ કરી લેવાનું. લોગ કે ઇઝ ઇક્વલ ટુ લોગ 2.418 ઇન્ટુ 10^-5. અહીંયા ગુણાકાર છે માટે એનો શું થશે, સરવાળો થશે, અને એનો તમે લોગ ફાઇન્ડ કરશો તો તમને જે એનો લોગ મળવાનો છે તે મળશે માઇનસ 4.6166. આ મળી ગયો આપણને લોગ કે. તો લોગ કે અહીંયા મૂકી દે માઇનસ 4.6166 પ્લસ ઈ એ. તો ઈ એ સક્રિયકરણ ઉર્જા 179.9 ઇન્ટુ 10^3 શું કામ કિલો જુલ આપ્યું હતું, માટે 2.303 આર 8.314 અને ટી કહી દીધું છે 546. તો અહીંયાથી જે આપણને મળી ગયું છે લોગ એ, તો લોગ એની કિંમત કેલ્ક્યુલેશન કરશું એટલે આપણને મળવાની છે 12.5934. એ ઇઝ ઇક્વલ ટુ થઈ જશે એન્ટી લોગ 12.5934, અને એન્ટી લોગ મેળવશો એટલે એની કિંમત જે છે આવશે 3.921 ઇન્ટુ 10^12 સેકન્ડ ઇનવર્સ, આવૃત્તિનો એકમ હોવાથી, કારણ કે આને આવૃત્તિ અવયવ પણ કહેવાય. તો આ હતું મિત્રો પ્રશ્ન 21-23, જેની અંદર આપણે ઘણા બધા પ્રશ્નો જોયા. એનસીઆરટીની અંદર કેવી રીતે આપ્યું છે અને શા માટે આપ્યું છે તેની પણ ચર્ચા કરી. વિડીયોને લાઇક કરી દો અને લેક્ચરની નોટ તમને ડિસ્ક્રિપ્શનની અંદરથી મળી જશે, ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. જે તમે શીખ્યા તે તમારી સામે લખેલું પણ રજૂઆત થાય છે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નવા લેક્ચરની અંદર મળશું આગળના પ્રશ્નો માટે.